એવામાં એક આપણે બહુ જૂની જગ્યાએ આવ્યા છીએ, 40 વર્ષ જૂની જગ્યા, સાઉથ ઇન્ડિયન આજે નાસ્તો કરવા માટે. હા, આમ કહેવાય ને કે નડિયાદમાં ઘણા વર્ષોથી સાઉથ ઇન્ડિયનનું ઢોસાની ઓળખ કરાવનાર આવ્યા. એમ? હા. શું વાત છે. શરૂઆત કરી ત્યારે કેટલા રૂપિયા હશે ઢોસાના? પહેલા શરૂઆત કર્યા હતા ત્યારે 12 આના હતા. 12 આના? ત્યારે વસ્તુ બધા સસ્તું હતું બધું. અહીંયા આવ્યા એને કેટલા વર્ષ થયા? અહીંયા આવ્યા 42-43 વર્ષ થયા. અચ્છા. અને પછી આ ઢોસા 2 વર્ષ અહીંયા હોટેલમાં નોકરી કરી. હા. નોકરીમાંથી પછી અહીંયા દુકાન બંધ થઈ ગયો. હા. પછી હું ધંધો ચાલુ કર્યો. અચ્છા. અને અત્યારમાં કેવું છે કે અત્યારે બધા ફ્યુઝન ઢોસા પણ ખાતા હોય. હા. બરાબર છે, ચીઝવાળા ને એવું. પણ અહીંયા ઓરિજિનલ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ અને એ જ સ્વાદ વર્ષોથી, ઘણા વર્ષોથી એમ. ઓકે. ચીઝ બટર કાંઈ નહીં. કે 45 ની અંદર બહુ એમ કે લંચ માટે બહુ બેસ્ટ જગ્યા છે નડિયાદની અંદર. 45 રૂપિયામાં ખરેખર આ તો પેટ ભરાઈ જાય એવી ક્વોન્ટિટી જો. મસાલા ઢોસો આખો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. નડિયાદની ફૂડ સિરીઝ ચાલી રહી છે. મારી સાથે છે ફૂડી ગુરુ પ્રેમલભાઈ, અને ઘણું બધું અહીં એક્સપ્લોર કરાવે છે નડિયાદનું લોકલ ફૂડ. એવામાં એક આપણે બહુ જૂની જગ્યાએ આવ્યા છીએ, 40 વર્ષ જૂની જગ્યા, સાઉથ ઇન્ડિયન આજે નાસ્તો કરવા માટે. હા, આમ કહેવાય ને કે નડિયાદમાં ઘણા વર્ષોથી સાઉથ ઇન્ડિયનનું ઢોસાની ઓળખ કરાવનાર આવ્યા. એમ? હા. શું વાત છે. એવું છે. આ દાદા જે આપણે એમને મળીશું તમને, આનંદભાઈ એમની આખી સ્ટોરી કહેશે કઈ રીતે એમને શરૂઆત કરી અને કેટલા રૂપિયામાં શરૂઆત કરી પહેલા તો. અને અત્યારમાં કેવું છે કે અત્યારે બધા ફ્યુઝન ઢોસા પણ ખાતા હોય. બરાબર છે, ચીઝવાળા ને એવું. પણ અહીંયા ઓરિજિનલ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ અને એ જ સ્વાદ વર્ષોથી, ઘણા વર્ષોથી એમ. ઓકે. ચીઝ બટર કાંઈ નહીં, ઓરિજિનલ બનતું એ જ રીતના, જે રીતે બને છે એ જ રીતે. અને એમનો આખો સ્ટાફ એવો છે સાઉથ ઇન્ડિયનનો, એ પોતે જ છે ત્યાંના. એટલે ટેસ્ટમાં તો વાત કરવાની જ ના આવે. તો હવે આપણે છે ને અંદર દાદા જોડે થોડીક વાત કરીએ અને પછી થોડુંક કંઈક ઓર્ડર કરીને મંગાવીને ટેસ્ટ કરીને આગળ તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. હજી તમે જુઓ 11:15 વાગ્યા છે. ત્યાં છે ને ઓલમોસ્ટ ફૂલ થવા માંડ્યું છે. મને ભાઈ કહેતા હતા કે બપોરના 12 વાગ્યા પછી તમે આવો ને તો બહુ સારી એવી ભીડ હોય છે. ભીડ થઈ જાય અને ઘણી વાર આપણે ઊભું રહેવું પડે વેટિંગમાં, કારણ કે અહીંયા એ લોકો અરેન્જમેન્ટ એટલું કર્યું છે ને તો પણ તકલીફ પડી જાય આપણને. અને પાછું ચાલુ દિવસ છો, સેટરડે સન્ડે નથી. અને આનંદભાઈ તમે આવ્યા છો ને, તમે અમારા મોઢેરા મહેમાન કહેવાય. એટલે આ જગ્યા આ કહેવાય કે યુનિક પ્લેસ છે. તમે એટલા સબસ્ક્રાઈબર વાળા છો કે તમે આ જગ્યા એક્સપ્લોર કરી રહ્યા છો અત્યારે. એવું છે. એટલે અમારા માટે તો ગૌરવની વાત થઈ ને. અમારા માટે નસીબદારની વાત થઈ ને કે અમે નસીબવાળા કે તમને આવી જગ્યા અમને અત્યારે સજેસ્ટ કરો. એકચ્યુઅલી હું જ્યારે પહેલી વાર આ જગ્યા પર આવ્યો ને તો મને 3-4 વાર ના જ પાડી દીધા. પછી મેં ધીરે રહીને ઉતાર્યો મારી રીતે અને પછી ખુશ થઈ ગયા છે. એવું જ આનંદ થાય. એટલે હવે છૂટ છે અમારા જેવા લોકો માટે. ઓકે. એટલે આનંદભાઈ કે આનંદભાઈને સ્પેશિયલ આ જગ્યા પર લઈને આવ્યો. તમે ટેસ્ટ કરશો ને તમને એવું થશે કે આમના જેવા ઢોસા મેં નહીં ખાધા એમ. ઓકે. એવું લાગશે. થેન્ક યુ. કરી દાદા અરે વાત. થોડા દિવસ પહેલાં જીગરભાઈનો મેં એક વિડીયો જોયો હતો પંકજભાઈ દેસાઈનો, અને એમાં પંકજભાઈ દેસાઈ એમ કહેતા હતા કે અહીંયા વિશ્વનાથ ઢોસા ખરેખર એકવાર વિઝિટ કરવા જેવી, જે નડિયાદમાં આવે ને. આવડા મોટા પદ ઉપર બેઠા છે, એમને બી તમારું રિકમેન્ડ કર્યું હતું કે આ જગ્યાએ નડિયાદમાં આવો ને તો 100% એકવાર ઢોસા ખાવા. દાદા કેટલા વર્ષથી આ જગ્યાએ? 40 વર્ષ. તો હવે ઘણા બધા મારી જેમ છોકરાઓ મોટા થઈને અત્યારે ફોરેન જતા રહ્યા. તમારું પૂરું નામ? વિશ્વનાથ મોહનલાલ સિક્કી. તમારા નામે જ છે? શેટ્ટી. શેટ્ટી. સાઉથના છો? ઓકે. અહીંયા આવ્યા એને કેટલા વર્ષ થયા? અહીંયા આવ્યા 42-43 વર્ષ થયા. અચ્છા. અને પછી આ ઢોસા 2 વર્ષ અહીંયા હોટેલમાં નોકરી કરી. નોકરીમાંથી પછી અહીંયા દુકાન બંધ થઈ ગયો. પછી હું ધંધો ચાલુ કર્યો. અચ્છા. ટાઈમિંગ શું હોય દાદા આપણે? ટાઈમિંગ આપણો શું છે અહીંયા? કેટલા વાગે શરૂ થાય સવારે?
9 વાગે ચાલુ થાય, હા 5 5:30 વાગે બંધ થાય. સાંજ સુધી હોય 5 વાગ્યા સુધી. 5 5:30. એટલે એક વખત આપણે માલ બનાવીને લાવીએ, હા પતી જાય એટલે બંધ. સૌથી વધારે અહીંયા શું ખાય છે બધા, પસંદ શું કરે વધારે ખાવાનું? એ ઢોસાના આઈટમ બધું જાય, સાઉથ ઇન્ડિયન બધી વસ્તુઓ. બધું. ઇડલી છે, વડા સાંભાર છે, દહીંવડા છે, હા અને ઢોસાના આઈટમ છે. ઓકે. શરૂઆત કરી ત્યારે કેટલા રૂપિયા હશે ઢોસાના? પહેલા શરૂ કર્યા હતા ત્યારે 12 આના હતા. 12 આના? ત્યારે વસ્તુ બધા સસ્તું હતું બધું. કેટલી 40 વર્ષ પહેલા બધા એક બોરી ચોક્કસ 100 રૂપિયામાં આવતું. હા બરાબર. હા. અને એક ડબ્બા ઘાસ તેલના ડબ્બા, એક ડબ્બા તેલ 7 રૂપિયા. ઓહો. અત્યારે એક ઘાસ તેલ જોવા નથી. હા એટલે ત્યારના ને અત્યારના ભાવમાં બહુ ઘણો ફેર. જમીન આસમાન. હા, અત્યારે નડિયાદમાં ઘણા લોકો એનઆરઆઈ અત્યારે ફોરેન રહે છે અને ઘણા લોકો એવા હશે કે આ જગ્યા જોશે, દાદાને જોશે તો અહીંયા જૂની યાદો એમની જોડાયેલી હશે કે ભાઈ આ જગ્યાએ નાસ્તો કરવા આવતા સાઉથ ઇન્ડિયન. પહેલા અમારા આ ધંધા શાક માર્કેટમાં, શાક માર્કેટમાં. આ કોર્નરમાં બધાના લારી, હા. આ બધા લારીવાળા ત્યાં લંકા મંદિરના જગ્યા પર કાઢતા હતા. બરાબર. પછી મ્યુનિસિપાલિટી વાળાએ અમને અહીંયા જગ્યા જગ્યા આપી. આપ્યા અહીંયા ધંધા કરવા માટે. સરસ. બસ એટલે અમે 25-30 લારીવાળા અહીંયા સ્ટોલ બાંધીને અહીંયા છે. બરાબર. તમારા ઢોસા ટ્રાય કરીએ? હા ભાઈ, બરાબર ને? થેન્ક યુ દાદા. હા. ઉપવાસમાં ઘણા તોડ્યા. કોણ તમે? બીજાના તોડાયો. મને નહીં તોડાયો કરો. આવું સામે ખાવાનું પડ્યું હોય ને આપણાથી ઉપવાસ રહેવાય? ભગવાન એમ કહેતા કે મારા દીકરાઓ તમને ભૂખ લાગી હોય તો ખાઈ લ્યો ને. મા બાપ કેવા હોય, હા. માને જો એમ લાગે ને છોકરો ભૂખ્યો છે એમ કે બેટા ખાઈ લે ને, કાંઈ વાંધો નહીં રહેવાય તારા. એવી રીતના ભગવાન છે, ખાઈ લ્યો. ના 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 ના, તમે ટ્રાય કરો. આજે થોડા વહેલા આપણે આજે આનંદ હા કે કેવું કે 12 વાગે 11:30 થઈ જાય ને, 11:30 પછી બહુ ભીડ હોય છે હા. એટલે તમને વહેલા લઈને આવે કે થોડું આપણે શૂટિંગમાં તકલીફ ના પડે તકલીફ ના અને પડે. આપણો કેવો કોઈ aim હોય disturb છે ન થાય. કે કોઈ ડિસ્ટર્બ ના થાય. કોઈ મને પૂછે એ પહેલા જો આગળ કહી દીધું એમને ઉપવાસ છે. સાંભાર છે ને એકદમ સિમ્પલ છે, જરાક છે ને ગળપણ જે કહી શકાય, જરાક એમાં ગળપણનો આવતો જાતું ગળપણ છે અને થોડી ખટાશનો ટેસ્ટ છે. બાકી બધા વેજીટેબલ્સ નાખ્યા છે. આની કિંમત 30 રૂપિયા અને ઢોસાની હા રેગ્યુલર મસાલો ઢોસા એની કિંમત 45 રૂપિયા. બહુ સસ્તું કહેવાય. અને એની સાઈઝ તમે જુઓ હા કે 45 ની અંદર બહુ એમ કે લંચ માટે બહુ બેસ્ટ જગ્યા હા. છે નડિયાદની અંદર. 45 રૂપિયામાં ખરેખર આ તો પેટ ભરાઈ જાય એવી ક્વોન્ટિટી જો. મસાલા ઢોસો આખો અને છેક સુધી હા હશે. જો આ સુધી છે. આ વસ્તુ ગમી આપણને. આ અને છેલ્લે સુધી મસાલો છેલ્લે સુધી લગાવ્યો છે. મસાલો હોય. અને નકર અહીંયા એક જ જગ્યા હોય. હા, એક જ જગ્યાએ હોય છે. શું કહો છો તમે? આમાં કેવું છે કે એવું નહીં કે આપણે શો કરવો છે, તમે જો સીન એકદમ સાદી રીતે આપણને એમણે પીરસ્યું છે. પીરસ્યું છે. એવું નહીં કે ભાઈ ચીઝ નાખીને શો કરી દીધો, આ નાખીને શો કરી દીધો, હા. એવું નથી. હા. એકદમ જે ઓરિજિનલ ઓથેન્ટિક રીતે સાઉથ ઇન્ડિયન રીતે એ લોકો આપણને આપે છે. આ કોકોનટ ચટણી છે એમની. ઓહો આ થોડીક જાડી છે હો. મને એમ કે પતલી છે. ના, એમની ખાસિયત છે એ વસ્તુ. અને જે છાશ છે ને એ ગળપણવાળી આવે છે, હા એ તમે ટ્રાય કરો, એ બહુ મજા આવશે. એ તમે નહીં ખાધી હોય ક્યારેક કે મોસ્ટલી આપણે જોવા જઈએ તો ખાટી હોય છાશ ને તો મોડી હોય, બેમાંથી એક હોય. પણ અહીંયા થોડીક તમને સ્વીટનેસ લાગશે છાશની અંદર પણ. ઓકે જો આ તડકો છે, રાઈ મરચું અને લીમડો દેખાય છે. છાશ જ છે પણ ટૂંકમાં ગળ પણ ઉમેરેલું છે એમાં વઘાર કરીને. વઘાર કરીને. મસાલો એકદમ સિમ્પલ છે,
વટાણા નાખેલા છે, બટેટા, વટાણા, ડુંગળી, અને આમાં છે ને રાયડો યુઝ કર્યો છે. રાઈ નહીં, જો આવો આ રાયડો કહેવાય, રાયડો. ભાઈ રાયડો યુઝ કરે છે. આ ચટણી મોઢામાં મૂકીને જબરજસ્ત કોકોનટની ફ્લેવર આવે, જબરજસ્ત. એટલે મીન્સ કે આની અંદર જે દાળ ઉમેરવામાં આવે ને એનો ભાગ ટૂંકમાં બહુ પ્રમાણમાં ઓછો હોય છે. કોકોનટનો જ ટેસ્ટ આવે મેઇન. એકદમ સિમ્પલ સોબર છે. મને પર્સનલી ખરેખર મજા આવી અને બહુ જૂની જગ્યાએ છે. નડિયાદમાં બહુ સારું જૂનું નામ છે. 100% આ જગ્યાએ વિઝિટ કરવા જેવી છે. અમે આગળ હવે જમવાની મજા લઈ છીએ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ વધુ શેર કરજો. નડિયાદથી જે લોકો આ વિડીયો જોતા હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે એમને આ જગ્યાએ નાસ્તો કરેલ છે કે નહીં અને એમનો અનુભવ કેવો રહ્યો હતો એ પણ શેર કરજો. કોમેન્ટ ભરાઈ જવાની આ વખત તમારે. આ 100%. જો તમે એવું કહેશો કે ભાઈ હવે સાચી વાત છે, કારણ કે આપણે તો વખાણ કરીએ છીએ, એ પણ વખાણ કરે છે, કોમેન્ટમાં તમને કહેશે. હા, ખ્યાલ આવી જશે. ત્યાં સુધી જય ભારત.